મિત્રો સબસ્ક્રાઇબ કરો અમારી આ ચેનલને અને પ્રેસ કરો આ ડંકાને જેથી તમે અમારા વિડિયો જોઈ શકો સૌથી પહેલા. કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો, મજામાં? મજામાં જ હશો. તો આજે આપણે લઈને આવ્યા છીએ ટોપ 25 એવા વન લાઇનર ક્વેશ્ચન કે જે અગાઉની એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે. તો ચાલો આપણે તે શરૂ કરીએ. પહેલો ક્વેશ્ચન એમ છે કે મધ્યાહન ભોજન યોજના તો શરૂ કરેલ હતી, તો તેમાં માધવસિંહ સોલંકી આવશે. બીજું એમ છે અનામત આંદોલન પહેલું, તો મિત્રો તેમાં જવાબ આવશે માધવસિંહ સોલંકીના સમયમાં થયેલું છે. તેના પછીનો ત્રીજો ક્વેશ્ચન એમ છે અનામત આંદોલન બીજો, તો મિત્રો તેમાં આન્સર આવશે આનંદીબેન પટેલ. તેના પછીનો ચોથો ક્વેશ્ચન એમ છે પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી, તો મિત્રો તેમાં જવાબ આવશે અમરસિંહ ચૌધરી. તેના પછીનો ક્વેશ્ચન એમ છે પોલીસ યુનિયનની માન્યતા રદ કરનાર મુખ્યમંત્રી કોણ, તો મિત્રો તેમાં પણ જવાબ આવશે અમરસિંહ ચૌધરી. તેના પછીનો ક્વેશ્ચન એમ છે નર્મદા કોર્પોરેશનની રચના કોના સમયમાં થઈ, તો મિત્રો તેમાં જવાબ આવશે ચિમનભાઈ પટેલના સમયમાં થઈ. તેના પછીનો સાતમો ક્વેશ્ચન એમ છે ગોકુલગામ યોજનાની શરૂઆત ક્યાં મુખ્યમંત્રી કરી, તો મિત્રો તેમાં જવાબ આવશે કેશુભાઈ પટેલ. તેના પછીનો આઠમો ક્વેશ્ચન એમ છે ઇન્ફોસિટીનો શિલાન્યાસ કોણે કરાવ્યો, તો મિત્રો તેમાં જવાબ આવશે કેશુભાઈ પટેલ. તેના પછીનો નવમો ક્વેશ્ચન એમ છે કુંવરબાઈનું મામેરું યોજના કોણે શરૂ કરાવેલી હતી, તો મિત્રો તેમાં જવાબ આવશે કેશુભાઈ પટેલ. સૌથી વધુ મુખ્યમંત્રી પદે રહેનાર, તો મિત્રો તેમાં જવાબ આવશે નરેન્દ્ર મોદીજી. તેના પછીનો અગિયારમો ક્વેશ્ચન એમ છે નરેન્દ્ર મોદીનો જન્મ, તો એ મિત્રો આ તો તમને ખબર જ હશે વડનગરમાં. તેના પછીનો બારમો ક્વેશ્ચન એમ છે નરેન્દ્ર મોદીને સૌ પ્રથમ વાર મુખ્યમંત્રી ક્યારે બન્યા, તો મિત્રો તેમાં જવાબ આવશે 2001માં. તેના પછીનો ક્વેશ્ચન એમ છે સંઘર્ષકાળમાં ગુજરાત પુસ્તકનો વિષય, તો મિત્રો આનો જવાબ આવશે 1975ની કટોકટી. મિત્રો આ પુસ્તક નરેન્દ્ર મોદીએ લખેલું છે. તેના પછીનો ક્વેશ્ચન 14મો જોઈએ તો આખા ધન્ય છે એ પુસ્તક કોણે લખેલ છે, તો મિત્રો તેમાં પણ જવાબ નરેન્દ્ર મોદી જ આવશે. તેના પછીનો 15મો ક્વેશ્ચન એમ છે ગતિશીલ ગુજરાત કોણે આપ્યું, તો મિત્રો તેમાં જવાબ આવશે આનંદીબેન પટેલ. એટલે કે આનંદી બેન પટેલ છે તે આપણા ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી છે. તેના પછીનો 16મો ક્વેશ્ચન એમ છે ગુજરાતની વાયવ્ય દિશા એ કયો દેશ છે, તો મિત્રો તેની વાયવ્ય દિશા એ પાકિસ્તાન છે. તેના પછીનો 17મો ક્વેશ્ચન એમ છે ગુજરાતનું ક્ષેત્રફળ, તો મિત્રો ગુજરાતનું ક્ષેત્રફળ કેટલું છે 1/96. મિત્રો જો તમને આ યાદ ન રહેતું હોય તો તમને ખબર હશે ગુજરાતનો સ્થાપના દિવસ 1 મે 1960, મિત્રો શું છે 1 મે 1960. તો મિત્રો આ 1960 છે તેની પાછળ તમારે 24 લગાડી દેવાના રહેશે એટલે આ ગુજરાતનું ક્ષેત્રફળ મળી જાય 1/96. તેના પછીનો 18મો ક્વેશ્ચન એમ છે હાલના સ્થાપના સમયે ગુજરાતના જિલ્લા અને તાલુકા કેટલા હતા, તો મિત્રો સ્થાપના સમયે ગુજરાતના જિલ્લા 17 હતા, તાલુકા 185 હતા, પણ અત્યારે હાલમાં જિલ્લા 33 છે અને તાલુકા 251. તો મિત્રો 19મો ક્વેશ્ચન જોઈએ તો કચ્છનો દરિયા કિનારાની લંબાઈ કેટલી છે, તો મિત્રો કચ્છના દરિયા કિનારા 406 કિલોમીટર છે. એના પછી 20મો ક્વેશ્ચન એમ છે ગુજરાતની ઈશાન અને ઉત્તરે કયું રાજ્ય છે, મિત્રો ગુજરાતની ઉત્તર ઈશાન ઉત્તરે કયું રાજ્ય છે, આ મિત્રો આ ભેગું છે ઈશાન ઉત્તરે કયું રાજ્ય છે, તો મિત્રો તેમાં જવાબ આવશે રાજસ્થાન. તેના પછીનો 21મો ક્વેશ્ચન એમ છે કે આંધ્રપ્રદેશ કે તો મિત્રો આપણા ગુજરાતનું ઉત્તર ગુજરાત, એમ પૂછે કે લાટ પ્રદેશ તો આપણે દક્ષિણ ગુજરાત, એમ પૂછે કે કઈ જાતિ પરથી ગુજરાતનું નામ પડ્યું, તો મિત્રો તેમાં ગુર્જર જાતિ ઉપરથી ગુજરાતનું નામ પડ્યું. ને ગુર્જર ભાષા શબ્દ સૌ પ્રથમ કોણે વાપરેલો, તો વાલણે વાપરેલો.
તેના પછીનો 24મો ક્વેશ્ચન એમ છે, બરડો ડુંગર ક્યાં આવેલો છે? તો મિત્રો બરડો ડુંગર એ પોરબંદરમાં આવેલો છે. તેના પછીનો લાસ્ટ ક્વેશ્ચન, ઉત્તર ધારનો સૌથી ઊંચો ડુંગર કયો? તો મિત્રો તેમાં જવાબ આવશે કાળો. થેન્ક્સ ફોર વોચિંગ.